હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ ચેનલ. સ્વાગત છે તમારું ધ્યાની વોટર ગેરેજની અંદર. અત્યારે આપણી પાસે આવેલી છે ક્વિડની ગાડી, જેની પાસે આપણે પોલિશ મારવાનું છે, કટર પોલિશ મારવાનું છે. કટર પોલિશ માટેનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ઉપર ટોપમાં નમું આખું ગાડી ફૂલ ડસ્ટેડ હતી, તમે જોઈ શકો છો. અને અત્યારે એમાં ડલ કરવાનું કામ ચાલુ છે ગાડીને. તમે જોઈ શકો છો કેટલી રસ્ટ છે ગાડી પર. અહીંયા કે આ પાર્ટ ડલ થઈ ગયો છે, અહીંયા કે આ કરવાનું છે, તમે જોઈ શકો છો. ફૂલ ઓન ડલ કરવાનું કામ ચાલુ. જોઈ શકો છો અત્યારે ફાઇનલી આપણા ગાડીમાં પોલિશિંગનું કામ ચાલુ થઈ ગયું છે. આ રીતનું પાલિશ મારવાનું મશીનથી પાલિશ મારવામાં આવે છે. અને આ જ પ્રોસેસ આપણે આખી ગાડીની અંદર કરવાની રહેશે. ને કેટલા હાથ મારવાના રહેશે છે આપણે? 3 હાથ ફૂલ મારવાના રહેશે આમાં આપણે. અને ત્યારબાદ ગાડીનું ફાઇનલ રિઝલ્ટ બહાર આવશે. અત્યારે તમે જોઈ શકો છો આ ગાડીની ફિનિશ કેવી છે. એક સાઈડ થઈ જશે ત્યારબાદ તમને હું ફાઇનલ બતાવીશ કે કઈ રીતનું આખું પોલિશિંગ થાય છે. ગાડીમાં અત્યારે ઓલમોસ્ટ બધી સાઈડથી અત્યારે એક સાઈડ અત્યારે ઘસવાનું કામ ચાલુ છે અને એક સાઈડ આપણે પોલિશનું કામ ચાલુ થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતનું આખું પોલિશ મારવામાં આવ્યું છે. બીજો હાથ મારવાનું કામ ચાલુ થઈ ગયું છે. અત્યારે એક હાથ લાગી ગયો છે અને બીજો હાથ મારવાનું કામ ચાલુ છે. એક સાઈડમાં અહીંયા કે આપણે એક પાર્ટમાં અહીંયા કે હાથ લાગી ગયા છે કમ્પ્લીટલી, અને બીજા ડોરમાં કામ ચાલુ છે. ફ્રેન્ડ્સ, અત્યારે ટોપના ડલ કરવાનું કામ ચાલુ છે. અહીંયા કે આપણે ડોરમાં લઈ થિંક પાલિશ થઈ ગયું છે. તો ફ્રેન્ડ, આપણે એક સાઈડનો પાર્ટ થઈ ગયો છે રેનોલ્ડની અંદર, અને ઇન્ટિરિયર ક્લિનિંગનું કામ પણ ચાલુ થઈ ગયું છે. અમારા ભરતભાઈ ઇન્ટિરિયર ક્લિનિંગ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો કેવી કન્ડિશનમાં છે. ઉપરનું ટોપ સાફ કરી રહ્યા છે અત્યારે. ભાઈ તમને ફાઇનલ શોટ બતાવીશ કે કઈ રીતના ગાડીનું કામ થયું છે. બોનેટનો વારો આવી ગયો છે ફાઇનલી, તમે જોઈ શકો છો.
ફ્રેન્ડ્સ, આપણે અત્યારે ઇન્ટિરિયર ક્લિનિંગનું કામ પણ કમ્પ્લીટ થઈ ગયું છે ઓલમોસ્ટ, અને હવે ગાડીને વોશ કરીને તમને ફાઇનલ રિઝલ્ટ બતાવવામાં આવશે કે કઈ રીતની ગાડીમાં આપણે કામ થયું છે અને બાર સાઈડ આઉટ સાઈડથી કઈ રીતની ગાડી આખી લાગે છે, બરાબર ને? સિટિંગમાં ને બધી જગ્યાએ થઈ ગયું ને કમલેશભાઈ? હા, બધી જગ્યાએ આપણે ઓલમોસ્ટ બધું ડન થઈ ગયું છે. સો ફાઇનલ ફ્રેન્ડ્સ, આપણે જે રેનોલ્ટની કાર આવી છે એ કારની અંદર આપણે પોલિશિંગનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. ફાઇનલ હાથ મારવામાં આવે છે, તમે જોઈ શકો છો. ગાડી વોશ થઈને કમ્પ્લીટ થઈ ગઈ છે, એકદમ ચકચકાટ થઈ ગઈ છે, બરાબર. ફાઇનલ 3-8 મારી દેવામાં આવ્યા છે, વોશિંગ થઈ ગઈ છે. માથે હવે પ્લેન કાપડ હોય છે, કાપડથી આપણે ક્લીન કરવાની છે. અને હવે તમે ફાઇનલ રિઝલ્ટ એના જોઈ શકો છો, અને ફાઇનલ એનું લુક તમે જુઓ કઈ રીતનો આવ્યો છે. સો આવો જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સને શેર પણ કરજો. અને અમારો કોન્ટેક્ટ કરવો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર અમારો કોન્ટેક્ટ નંબર પણ છે, એમાં અમારો કોન્ટેક્ટ કરી શકો છો તમે. આ રીતનું તમારે કોઈ પણ ગેરેજને લગતું કામ હોય કે બોડી કામને લગતું કામ હોય કે પછી પેઇન્ટને લગતું કામ હોય કે પાલિશ મારવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર કોન્ટેક્ટ નંબર છે, કોન્ટેક્ટ કરી શકો છો. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. હવે તમે ફાઇનલી એના સિનેમેટિક વિડીયો જોઈ શકો છો. 1, 2, 3, ગો.